तो वधु एक महत्वना समाचार राजकोट थी ज मळी रह्या छे। राजकोट मां कोरोना नुं काळ चक्र जोवा मळ्युं छे। छेल्ला 24 कलाकमां अहीं 34 लोकोना मौत थया छे। मौतनो आंक वधता तंत्र एलर्ट मोड उपर आवी गयुं छे। सतत केसो वधता तंत्र द्वारा कार्यवाही हाथ धरवामां आवी छे। छेल्ला 24 कलाकमां 34 लोकोना मौत थता राजकोटमां तंत्र हवे हरकतमां आव्युं छे अने राजकोटमां कोरोनानुं काळ चक्र जोवा मळी रह्युं छे। कारण के जे प्रकारे आंकड़ा सामे आवी रह्या छे 24 કલાકમાં 34 લોકોના મોત, દરરોજ રાજકોટમાં મોતનો આંક વધતો જઈ રહ્યો છે ત્યારે તંત્ર એલર્ટ પર આવ્યો છે અને આ જ મામલે હાલ જોડાઈ રહ્યા છે અમારા સંવાદદાતા મયુર સોની ફોન લાઈન ઉપર। જી મયુર, જે પ્રકારે દરરોજ મૃત્યુનો આંક વધી રહ્યો છે, શું કહેશો? હાલ તંત્ર કઈ દિશામાં આગળ કાર્યવાહી કરી રહી છે? જેમ છેલ્લા 48 કલાકથી વાત કરીએ તો 65 દર્દીઓ છે તેમના મોત નીપજી ચૂક્યા છે। ગઈકાલે 31 દર્દીઓના મોત થયા હતા અને આજે સવારના જે પ્રકારનો આંકડો આવ્યો છે 34 દર્દીઓ છે કોરોનાના કાળ મુખા કાળની અંદર હોમાઈ ગયા છે। દિવસે ને દિવસે સતત મોતનો આંકડો વધી રહ્યો છે, પોઝિટિવ દર્દીઓની સંખ્યા વધી રહી છે, બેડો ખૂટી રહ્યા છે, એટલે કહી શકાય કે સ્થિતિ વધુ ખરાબ, વધુ વિકટ બની રહી છે। ન માત્ર તંત્ર માટે પરંતુ રાજકોટવાસીઓ માટે પણ આ ચિંતા છે। રાજકોટ સ્થિતિના 31 દર્દીઓના મોત નીપજ્યા છે, જ્યારે 4 દર્દીઓ છે તે રાજકોટની આસપાસના અને અન્ય જિલ્લામાંથી આવેલા દર્દીઓ છે કે જેઓ રાજકોટની અંદર દાખલ હતા। કુલ 34 દર્દીઓના મોત નીપજ્યા છે, પરંતુ જે પ્રકારે નિયમ છે કે ડેથ ઓડિટ કમિટી છે તે આખરે નિર્ણય લેતી હોય છે કે આમાંથી કેટલા દર્દીઓ છે તે આખરે કોરોનાથી મોત નીપજ્યા છે। અત્યારની દ્રષ્ટિએ જોઈએ તો છેલ્લા 48 કલાકમાં 65 અને આજના છેલ્લા 24 કલાકના 34 દર્દીઓના મોત થઈ ચુક્યા છે। જી આભાર મયુર સમગ્ર માહિતી આપવા બદલ। તો દરરોજ મોતનો આંકડો રાજકોટમાં વધતો જઈ રહ્યો છે, કોરોનાએ આતંક મચાવ્યો છે રાજકોટમાં, ત્યારે તંત્ર હવે એલર્ટ મોડ પર આવી ગયું છે।